નમસ્કાર, કેમ છો? નવરાત્રિનો આનંદ ઉત્સાહ હવે પગની પાનીએ ઠર્યો હશે એમ ધારી લઉં છું. શરદ પૂનમના અજવાળા અને દૂધ પૌવામાં ભળેલી ચાંદનીની ઠંડક પણ ગળેથી ઉતરીને કોઈક સરસ મજાનો હાશકારો આપી ગઈ હશે. આ દોડતી ભાગતી જિંદગીમાં આ શિયાળાના આગમનના દિવસો, ઋતુસંધિનો આ કાળ અમૂલ્ય છે. એમ લાગે કે જાણે આખી મોસમ આપણી ફેવરમાં છે. એવો સરસ આ ઋતુસંધિનો ગાળો છે કે થોડી ગરમી છે અને ઝાઝેરી ઠંડક છે. હવે તો 6:30 પોણા 7 અંધારું થઈ જાય છે. ચંદ્ર આજકાલ તો એવો સરસ ખીલેલો લાગે છે કે આપણને એમ થાય છે કે ક્યાંકથી કોઈક કળી ફૂટે, ક્યાંકથી કોઈક ઝરણું ગીત ગાતું સંભળાય, કોઈક સરસ હવાની લહેરખી આવીને આપણો પાલવ પકડી લે અને હલકમાંથી કંઈક મનગમતું, કંઈક ગણગણવું ગમે એવું ગીત નીકળે. આવી સરસ મજાની મોસમ અજવાળાને પણ લાવવાની છે. ટૂંક સમયમાં દિવાળીનો તાકડો આપણે ત્યાં ટકોરા મારશે. તમે તો અત્યારથી જ કદાચ એના બજેટની ગોઠવણમાં લાગી ગયા હશો, ઓનલાઈન સાઇટ્સ ફંફોસી લીધી હશે અને બજારમાં દુકાનોના પાટિયા પણ જોવા માંડ્યા હશો કે ક્યાંક આપણે લાયક, આપણા ખિસ્સાને લાયક વસ્તુઓ મળે છે કે નહીં, આપણને ક્યાંક ભળે એવું એવું મળે છે કે નહીં. આવી અજવાળાની ઋતુમાં, આ સરસ ઠંડકની ઋતુમાં અને આવા દીવા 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 ચારે બાજુ હોય એવી સરસ મજાની રોશનીની ઋતુમાં હું નૈષદ આપ સૌનું સ્વાગત કરું છું. તમે છો મારી સાથે જલસો ઉપર. જલસો એ ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન છે. નવરાત્રિનો અવસર હમણાં જ આજે ઉજવ્યો છે. આજનું ટાણું તો ખાસ એ રીતે છે કે ગરબા કોન્ટેસ્ટ જે આપણે પેલી કરી હતી ને, એના વિનર્સ હું આજના આ લાઈવ જેમિંગના સેશન દરમિયાન તમારી સમક્ષ રજૂ કરવાનો છું, એ જાહેરાત કરવાનો છું, એ વિજેતાઓને પ્રસ્તુત કરવાનું છું કોણ જીત્યો અને કોણ હાર્યા. પણ એની સાથે સાથે એક મોટો ઉપક્રમ છે ગુજરાતી ગીત સંગીતને માણવાનો. આજે દિવાળી જ્યાં આવું આવું થઈ રહી છે એવા તાકડે આપણી સાથે એક એવા કલાકાર જોડાયા છે કે જેમણે પોતાની ગુજરાતી ગીત સંગીત અને શબ્દની સાધના, આવડત, અનુભવ અને સજ્જતા અને સિદ્ધિ દ્વારા આ આખે આખા આંગણાને અજવાળું બક્ષ્યું છે, રળિયાત કર્યું છે. ગુજરાતી ગીત સંગીત જેમના કંઠમાં અનુપમ રીતે સોહાય છે, જ્યાં એકદમ સરસ મજબ હલકનો મખમલ થઈને બહાર આવે છે એવા સરસ કંઠના માલિક આજે આપણી સાથે છે. કાવ્ય સંગીતને તેઓ અદ્ભુત પ્રેમ કરે છે. કાવ્ય સંગીત પોતે ખૂબ મન ભરીને માણે છે અને માઇન્ડ વેલ ખૂબ સારા સંચાલક પણ છે. એટલે આજે મારે જરા વધારે ધ્યાન લઈને તેમની સમક્ષ બોલવું પડે છે. હું એમને ખૂબ દિલથી, ખૂબ પ્રેમથી, ખૂબ માન સાથે આવકારું છું લાઈવ જેમિંગમાં આજના આપણા કલાકાર ખૂબ પ્રખ્યાત શ્રી અમર ભટ્ટ. ખૂબ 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 સ્વાગત છે સાહેબ આપનું. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ અસ. થેન્ક યુ. અને અમરભાઈએ જે રીતે અહીંયા સુરોની જમાવટ એ રીતે કરી દીધી છે કે સરસ તાનપુરો પાછળ વાગે છે. મને એટલું સારું લાગી રહ્યું છે, માહોલ જાણે અત્યારે જ બંધાઈ ગયો છે. મારા કંઠમાંથી, મારા ગળામાંથી શબ્દો કંઈક જુદી જ રીતે આજે બહાર આવવાની કોશિશ કરી રહ્યા છે. એટલે આજે હું પેલી અમારી સિગ્નેચર લાઉડનેસ નથી કહેવાનો કે કેન વી મેક સમ નોઇઝ ઇન ધ હાઉસ, વી વિલ નોટ મેક એની નોઇઝ ટુડે, વી વિલ જસ્ટ સાઉન્ડ ટુ બી, વી વિલ ટ્રાય ટુ સાઉન્ડ બેટર ટુડે. આજે સરસ મજાના ગુજરાતી ગીતો, ગુજરાતી કાવ્ય સંગીત, ગુજરાતી ગઝલો અહીંયાથી પ્રસ્તુત થવાની છે. ઉમાશંકર જોશીના એક ગીતથી શરૂ કરું. વાહ, એમાં મારા મનની વાત છે. અમે ગીત ગગનના ગાશું, કવિને ગગનના ગીત ગાવા છે. આમ પણ અખાએ કહ્યું કે શબ્દનો વ્યાપ ગગન સુધીનો છે. શબ્દ તણો છેડો કેમ થાય, આકાશને કેમ તોળ્યું જાય, તો એ શબ્દનો જે વ્યાપ છે એ કવિને એ કંઈક ગાતા ગાતા આકાશ સુધી પહોંચવું છે, કંઈક ઊંચું કરવું છે. તો એ ઉમાશંકર જોશીના એક ગીતથી મારું ખૂબ ગમતું ગીત છે.
થોડું નવું પણ આજે. બિલકુલ બિલકુલ, એ રીતે અમરભાઈ આજે ઘણું બધું નવું કદાચ તમે ન સાંભળ્યું હોય એવું, અથવા તો આજે પહેલી વખત સાંભળતા હો, અથવા તો ઓછું કાને પડ્યું હોય એવું આજે આપણને સંભળાવવાના છે. ઉમાશંકરભાઈના આ ખૂબ લોકપ્રિય રચના છે અને ઘણા ઘણા સ્વરકારોએ પોતપોતાની રીતે સ્વરબદ્ધ કરી છે. આપણે અમરભાઈનું સ્વરાંકન સાંભળીએ. અને આજે આપણી સાથે અમરભાઈની સાથે એ સ્ટુડિયોમાં એક એવા કલાકાર છે જે ખૂબ ખૂબ જ સિનિયર છે અને અદ્ભુત સજ્જ છે. તેમનો અનુભવ એ આખે આખા કાર્યક્રમને કોઈક નવા જ સ્તર પર લઈ જશે. તેમની આવડત વિશે તો કંઈ પણ કહેવા માટે મારો પન્નો ટૂંકો પડે એટલો બધો નાનો છું. હું ખૂબ દિલથી, એટલા જ દિલથી, એટલા જ પ્રેમથી સ્વાગત કરવા માગું છું શ્રી રફી ખાન સાહેબનું, કે જેઓ આજે આપણી સાથે અમરભાઈની સાથે વાયોલિન ઉપર સંગત કરવાના છે. ખૂબ ખૂબ આદરપૂર્વક આવકાર છે સાહેબ આપને. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ અસ. યસ, આમ એમણે લખ્યું કે ગીત અમે ગોત્યું ને ક્યાંય ના જડ્યું, કે પછી ગીત મારા કોણ ગાશે, કાલા ઘેલા મારા લાજે લચેલા, અધબીડ્યા અણ ઉઘડેલા, અંગો અંગ હૈયાના હીરથી ઘડેલા, ગીત મારા કોણ ગાશે. એ ગીત કેવા છે તો, એકાંતે આતમની આરતી ઉતારતા, કોડે નૈવેદ્યમાં ધરેલા, વહેંચ્યા સૌને એ આતમ ધરવેલા, ગીત મારા કોણ ગાશે. ગીત ગગનના ગાશું. અમે ગીત ગગનના ગાશું રે, અમે ગીત મગનમાં ગાશું. અમે ગીત ગગનના ગાશું રે, અમે ગીત મગનમાં ગાશું. કલ કલ કુજન સુણી પૂછશો તમે, અરે છે આશું. અમે ગીત ગગન ગાશું રે, અમે ગીત મગનમાં ગાશું. કલ કલ કુજન સુણી પૂછશો તમે, અરે છે આશું. અમે ગીત ગગનના ગાશું, ચંદ્રને દિયો ભોલવી, ઠારો નવ લખ તારા. સૂર્ય ચંદ્રને દિયો ભોલવી, ઠારો નવ લખ તારા. હથેળીયાડી રાખી વરસંતી જલધારા, અમે સુર સરિતમાં નાશું રે, અમે ગીત ગગનના ગાશું.
જુઓ રાત દિન વિહંગ કોડે કર્યા કરે કલશો સાંજ સવારે કોકિલ બુલબુલ મોડી રાતે મોર જં પ્યાવીણ ગાયે જાશું રે અમે ગીત ગગના ગાશું રસ ભર પ્યાલા પ્રૌઢ ભજન ભણકાર ચહે એ આપે કોઈ મત વાલા અમે દિલ દિલ ને કઈ પાશું રે અમે ગીત કગના કલ કલ કૂજન સુણી પૂછશો તમે અરે છે આશું અમે ગીત ગગનના ગાશું રે અમે ગીત ગગનના ગાશું રે અમે ગીત મગનમાં ગાશું ગીત ગગનના ગાશું અમે ગીત મગનમાં ગાશું અને કવિ શ્રી રાજેન્દ્ર શુક્લ લખે છે કે શબ્દને અર્થો હતા ઓગળી કલરવ થયા શબ્દને અર્થો હતા ઓગળી કલરવ થયા મન ઝરણ પંખી બધું ક્યાં જુદું પરખાય છે આવી સરસ મજાની આ ટવકા કરતી ગુજરાતી ભાષા આ સંગીત આ સુરો આજના હવે પછીના બે કલાક દરમિયાન તમને અસ્ખલિત રીતે સાંભળવા મળશે અમરભાઈનું પોતાનું એક ખેડાણ છે કાવ્ય સંગીત વિશે ખૂબ બધા કવિઓને તેમણે સ્વરબદ્ધ કર્યા છે જે આપણી વચ્ચે નથી એવા દિવંગત કવિઓની ખૂબ સરસ મજાની રચનાઓને તેમણે પોતાના સ્વરાંકનોમાં ઢાળી છે અને ખૂબ લોકો સુધી ખૂબ માધ્યમો સુધી પહોંચાડી છે એમાંના ઘણા બધા સ્વરાંકનો ઘણા બધા ગીતો આજે આપણે અહીંયાથી સાંભળવાના છે જેઓ આજે અમારી સાથે હમણાં આજે પહેલી વખત જોડાયા છે એમને હું કહેવા માગું છું કે આ જલસો છે જલસો એક મ્યુઝિક એપ્લિકેશન છે ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત ફર્સ્ટ ગુજરાતી મ્યુઝિક એપ છે જે તમે પ્લે સ્ટોર અને એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો ગુજરાતી ગીત સંગીતને અમે વરેલા છીએ અમે સમર્પિત છીએ માટે આ એપ્લિકેશનમાં માત્ર ને માત્ર ગુજરાતી ભાષાના ગીતો દરેક પ્રકારના સુગમ સંગીત ફિલ્મ સંગીત લોક સંગીત ક્લાસિક્સ ગરબા ભક્તિ સંગીત ગઝલ બધું અમે સમાવવાની કોશિશ કરી છે દર શુક્રવારે અમે અહીંયાથી કોઈક એક નામી અનામી કલાકારને બોલાવીને ગુજરાતી ગીત સંગીત પ્રસ્તુત કરતા રહીએ છીએ અને આવી રીતે ફેસબુકના માધ્યમથી અને અમારા એપના માધ્યમથી તમારા સુધી લાઈવ પહોંચવાની કોશિશ કરતા રહીએ છીએ અમારો લગભગ આ 79th એપિસોડ હશે કદાચ 80મો એપિસોડ છે અને આવું અમે છેલ્લા 1.5 વર્ષથી વધારે સમયથી કરી રહ્યા છે બની શકે કે આજે તમે પહેલી વખત અમને મળ્યા છો અમરભાઈની આંગળી પકડીને મળ્યા હો તો પણ અમને વાંધો નથી આજે અહીં સુધી આવ્યા છો તો એવું કામ ચોક્કસથી કરજો જલસો ડાઉનલોડ કરી લેજો બે કલાક હવે પછી આપણે સરસ મજાના ગુજરાતી ગીત સંગીત સાંભળવાના છે બને એવું કે તમે હમણાં જોઈન કર્યું હોય ને તમને ખ્યાલ ના હોય આજે આપણી વચ્ચે ખૂબ વિખ્યાત સ્વરકાર ગાયક શ્રી અમર ભટ્ટ છે અને વાયોલિન ઉપર શ્રી રફી ખાન સાહેબ છે આ બધા
ગુજરાતી ગીતો આજે અહીંયાથી બને એટલા જેટલા અમારા સમયને મર્યાદિત હશે, સમયને અનુકૂળ પડશે એવી રીતે તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરવાના છે. ખૂબ બધા લોકો આપણી સાથે જોડાયા છે, એ પણ હું તમને એમના વિશે પણ વાત કરીશ. અને હા, થોડોક મારો સ્વર ઊંચો એ રીતે પણ થશે કે આજે અમે જે ગરબા કોન્ટેસ્ટ નવરાત્રી દરમિયાન કરી હતી એના વિનર્સની અનાઉન્સમેન્ટ પણ કરવાની ઈચ્છા છે. એટલે જો તમે વિનર ની આશામાં કે તમે તમારા રિઝલ્ટની આશામાં પણ અમારી સાથે જ જોડાયેલા હો, તો મારે તમને અત્યારે તેટલું જ કહેવું છે કે બન્યા રહો, ટૂંક સમયમાં અમે એ વિનર્સની અનાઉન્સમેન્ટ કરીએ છીએ. સાથે મારે એ પણ કહેવાનું છે કે જે પેટર્ન અમે જાહેરાત કરી હતી એના સિવાયની પણ ઘણી બધી સરપ્રાઇઝીસ છે, એના વિશે પણ વાત કરું છું, પણ થોડું થોડું ધીરે ધીરે કરતો રહું છું આ વાત. ઠીક છે, અત્યારે તરત પાછા વળીએ છીએ અમરભાઈ તરફ. અને અમરભાઈની સાથે આજે તબલા ઉપર જે કલાકાર છે એના વિશે પણ અમે ખૂબ શ્રદ્ધાવાન છીએ અને અમે ખૂબ આનંદિત ઉત્સાહિત પણ છીએ, કારણ કે અમારે જલસોની ટીમ મેમ્બર છે, જલસોના એક ખૂબ લાડકા કલાકાર છે. હું એટલા જ દિલથી સ્વાગત કરું છું પિનાક ત્રિવેદીનું. પિનાક જલસોમાં સાઉન્ડ એન્જિનિયર છે, અને એક વખત પિનાક, અમરભાઈ અને રફી ખાન સાહેબ આ બધા જ માટે હું ખૂબ જોરદાર તાળીઓ તમને લોકોને, અને એ રીતે આ આખા કાર્યક્રમને આપ વધાવી લો એવી મારી ઈચ્છા છે. સાંભળી એક બીજી પ્રસ્તુતિ અમરભાઈ. આ જલસાને માટે જ પહેલું ગીત હતું, કારણ કે ઉમાશંકર જોશીએ લખ્યું કે જંપ્યા વીણ ગાય જાશું, જલસો જંપ્યા વીણ ચાલે છે. થેન્ક યુ. અને અમે દિલ દિલને કઈ પાશે, દિલ દિલને કઈ પાશે, એ પણ એટલે મેં ખાસ એ પસંદ કરેલું પહેલું. વાહ. હવે પછી મારી ઈચ્છા એ છે કે મારી દીકરીએ મને કહ્યું છે કે એ ગાયા વગર પાછા નથી જવાનું. પુત્રી જન્મના વધામણા, કવિ મકરંદ દવેનું. અને પુત્ર જન્મના ગીતો તો છે પુષ્કળ, પણ આપણે પુત્રી જન્મના વધામણાનું થયું એવું સહેજ હિસ્ટ્રી કહી દઉં બહુ ટૂંકમાં, કે 2004ની આજુબાજુ આપણે ત્યાં બેટી બચાવો એક અભિયાન ગુજરાતમાં શરૂ થયું. મને હંમેશા એવું લાગ્યું કે આ બચાવો શબ્દ તો જાણે હોય જ, પણ બચાવો મને વકીલ તરીકે બહુ ડિફેન્સિવ શબ્દ લાગ્યો. એટલે બેટી વધાવો હોય તો વધારે કોઈ પોઝિટિવ. અને એટલામાં જ આ મકરંદ દવેનું ગીત વાંચવામાં આવ્યું અને એ સ્વરબદ્ધ થયું. કવિએ એમાં ઢાળ લખેલો છે કે જન્નીની જોડ સખી નહીં જડે રે લોલ, એ ઢાળમાં. એટલે પ્રથમ પંક્તિ એ ઢાળમાં છે અને પછી આગળ ગીત પૂરું કર્યું છે. પ્રભુએ બંધાવ્યું મારું પારણું રેલો, પ્રભુએ બંધાવ્યું મારું પારણું રેલો, પારણીએ ઝૂલે ઝીણી જ્યોત રે, અદકા અજવાળા એની આંખ મારેલો, અદકા અજવાળા એની આંખ મારેલો. મીઠા મધુને મીઠા મેહુલા રેલો, તેથી મીઠી છે મોરી માતરે, જનનીની જોડ સખી નહીં જડે રેલો. પ્રભુએ બંધાવ્યું મારું પારણું રેલો, પારણીએ ઝૂલે ઝીણી જ્યોત રે, અદકા અજવાળા એની આંખ મારેલો. નભથી પધારી મારી તારલી રેલો, નભથી પધારી મારી તારલી રેલો, અંગે તે ભાલ ઓત પ્રોત રે,
અદકા અજવાળા એની આંખ મારેલું અદકા અજવાળા એની આંખ મારેલું એના વારણારે લોલ લે જોરે લોક એના વારણારે લોલ પુત્રી તો આપણી પુનાઈ રે ઓસરીએ આંગણીએ ચોક મારે લોલ વેણીના ફૂલની વધાઈ રે અદકા અજવાળા એની આંખ મારેલું અદકા અજવાળા એની આંખ મારેલું ગમતા શબ્દો છે ગૌરીના ગીતની એ ગુલછડી રે લોલ ગૌરીના ગીતની એ ગુલછડી રે લોલ દુર્ગાના કંઠનો હુંકાર રે દુર્ગાના કંઠનો હુંકાર રે બાપુની ઢાલ બને દીકરો રે લોલ બાપુની ઢાલ બને દીકરો રે લોલ અરે કન્યા તો તેજની કટાર રે અદકા અજવાળા એની આંખ મારે લોલ અદકા અજવાળા એની આંખ મારે લોલ અદકા અજવાળા એની આંખ મારે અદકા અજવાળા એની આંખ મારે લોલ કવિશ્રી મકરંદ દવે વાહ બસ આ કાર્યક્રમની મજા એ છે કે અહીંયા ઘણું બધું એવું સાંભળવા મળશે જે કદાચ તમે સાંભળ્યું નથી લોકપ્રિય સ્વરાંકનો અને ગીતો વિશે અમારી પણ એવી જ મમત છે અમને પણ વારંવાર સાંભળવાની ઈચ્છા થાય છે પણ અમારો પૂરતો પ્રયત્ન હોય છે કે અહીંયાથી આવેલ કલાકારો તેમના સ્વરાંકનો રજૂ કરે તેમને મનપસંદ સ્વરાંકનો રજૂ કરે અને એ રીતે કદાચ આપણે ઓછા સાંભળ્યા હોય એવું બને એવા સ્વરાંકનો આ ગીતો આ કવિતાઓ આપણને પસંદ પડવા માંડે એ રીતે આ કાર્યક્રમ અને આ ઉપક્રમને અમે કહીએ છીએ જલસો જલસો ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન પ્લે સ્ટોર ને એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેજો અને આજે આ લાઈવ જેમિંગમાં આપણી સાથે ખૂબ પ્રખ્યાત કલાકાર સ્વરકાર શ્રી અમર ભટ્ટ સાહેબ ખૂબ બધા લોકો પણ આપણી સાથે સાથે છે એમનો પણ ઉલ્લેખ કરવો જ જોઈએ રોનક પટેલ કહી રહ્યા છે હાય નિકેશ પરમાર હેલો કહી રહ્યા છે થેન્ક યુ વેરી મચ આદરણીય સ્વરકાર શ્રી માલવ દિવેટિયા આપણી સાથે જોડાયા છે ક્યારના અને જોઈ રહ્યા છે એ કહી રહ્યા છે વેલકમ અમર ભટ્ટ નાઇસ ટુ સી યુ ઓન જલસો એન્ડ નાઇસ ટુ હેવ યોર કમેન્ટ સર થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ અસ ભરત રાયકા થમ્સઅપ કરી રહ્યા છે સુલેખા બક્ષી કહી રહ્યા છે અમર ભટ્ટ અન્વિત તમને યુએસમાં પણ સાંભળવાનો છે જીગર આચાર્ય કહી રહ્યા છે ઓહો ભટ્ટ સાહેબ મોજ મોજ ભરત ચૌધરી થમ્સઅપ કરી રહ્યા છે શ્વેતા ઉપાધ્યાય દવે કહી રહ્યા છે વાહ આટલું બધું વાલ તે કદી હોતું હશે પ્લીઝ ગવડાવજો
આ સ્વરાંકનની ફરમાઈશ કરી છે શ્વેતાબેને. વી શેલ ડેફિનેટલી ટ્રાય. કૃણાલ પંચાલ દિલ મોકલાવી રહ્યા છે, તો શૌનક પંડ્યા સુરતના અને ગુજરાતી સંગીતને ખૂબ પ્રેમ કરતા સ્વરકાર આપણી સાથે જોડાયા છે. થેન્ક યુ શૌનકભાઈ ફોર વોચિંગ વિથ અસ. મોરી ઘનશ્યામ રાખોલિયા અનિલ આ બધા જ થમ્સઅપ કરી રહ્યા છે. પ્રજ્ઞેશ શાહ કહી રહ્યા છે હેલો જલસો ટીમ રોક્સ એઝ ઓલવેઝ. થેન્ક યુ સર. થેન્ક યુ પ્રજ્ઞેશભાઈ, થેન્ક યુ વેરી મચ. મોરી ઘનશ્યામ કહી રહ્યા છે મોજ જલસોની સાથે પરિણામની પણ. પરિણામની તો તમે બસ થોડીક રાહ જુઓ, મને બહુ મન છે કે હું તમને તરત તરત એ બધા રિઝલ્ટ્સ કહેવા માંડું, પણ થોડા સા ઇંતજાર તો બનતા હૈ. પારેખ હર્ષદજી મૌલિન ત્રિવેદી આ બધા જ વખાણી રહ્યા છે. વિક્રમ ઠાકોર કહી રહ્યા છે જય માતાજી દોસ્તો, જય માતાજી. નીરવ બક્ષી કહી રહ્યા છે ખૂબ સરસ રચના અમરભાઈના કંઠે, જ્યારે આપણે પહેલું ઉમાશંકરભાઈનું ગીત ગાયું ત્યારની આ કમેન્ટ છે. દીપેશ ઝાલા કહી રહ્યા છે ચાલ સખી પાંદડીમાં ઝાકળના, પાંદડીમાં ઝાકળના ટીપા, પ્લીઝ પ્લીઝ આવશે આવશે. ઓકે, ખૂબ અમારા બહુ પ્રિય અને ખૂબ સજ્જ સ્વરકાર વિરાજ અમર ઇઝ વિથ અસ. થેન્ક યુ વિરાજબેન, થેન્ક યુ વેરી મચ. આ માધ્યમથી હું તમને આવકારવા માંગુ છું અમરભાઈ, પછી હવે તમારો વારો છે. અમે તમારી પાસેથી પણ આ વાત સરસ ગુજરાતી ગીતો ગુજરાતી સંગીત સાંભળવાની ઈચ્છા રાખીએ છીએ, તમારી અનુકૂળતા ગોઠવીએ. સાત સુરોના સરનામે અમે તમને મળવા આવ્યા, પ્લીઝ સિંગ સર પ્રજાપતિ ભાવેશ વિશલ્ટ. વિરાજ અમર વાવ બેસ્ટ વિશીસ, એવું એમની બહુ ઇનિશિયલ કમેન્ટ હતી. જસવંત વડા વડાસમિયા પણ થમ્સઅપ કરી રહ્યા છે અને ખૂબ બધા ખૂબ આદરણીય અદાકારા એક્ટર અમદાવાદના જ અને મુંબઈમાં ઘણું બધું કામ કરતા. રૂપા દિવેટિયા ઇઝ વિથ અસ, એ શી ઇઝ વોચિંગ. થેન્ક યુ રૂપાબેન, થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ અસ. સંપદા વોરા વેરી એસ્પેરિંગ સિંગર, શી ઇઝ ઓલ્સો વિથ અસ. હરીશ મહેતા અમરભાઈ વેરી નાઇસ એવું કહી રહ્યા છે અને ઓહ ખૂબ બધા ખૂબ બધી કમેન્ટ્સ છે, હું ધીમે ધીમે બધી જ વાંચવાની કોશિશ કરું છું. પ્રહર વોરા અનધર જેમ ઓફ ગુજરાતી સંગીત, એ પણ આપણી સાથે જોડાયા છે, એમની ફરમાઈશ પણ છે ભાઈ રે આપણા દુઃખનું કેટલું જોર. વાહ, સો સ્લોલી ગ્રેજ્યુઅલી બધા જ ગીતો જેટલા બનશે એટલા અમે ગાવાની કોશિશ કરીશું. આજે ઘણું બધું ગુજરાતી કાવ્ય સંગીતના નવલા નજરાણા તમારી સમક્ષ એક પછી એક પ્રસ્તુત થવાના છે. ધીમે ધીમે ધીરે ધીરે આગળ વધીએ છે. અમરભાઈ પાસે તરત પાછા વળી અને સાંભળીએ નવી રચના. મારી એક ખૂબ ગમતી રચના જે ભગત સાહેબની છે, આ વર્ષે જ આપણે ગુમાવ્યા જી, અને હું તો બસ ફરવા આવ્યો છું, હું ક્યાં એક કામ મારું કે તમારું કરવા આવ્યો છું. જાદુ એવો જાય જડી કે ગાઈ શકું બે ચાર કડી ને ચાહી શકું બે ચાર ઘડી, તો ગીત પ્રેમનું આ પૃથ્વીના કર્ણપટે ધરવા આવ્યો છું. હું તો બસ ફરવા આવ્યો છું એની જોડનું એમણે ગીત લખ્યું ચાલ ફરીએ. ચાલ ફરીએ માર્ગમાં જે જે મળે તેને હૃદયનું વાદ ધરીએ. મારું ખૂબ ગમતું ગીત છે આ ગીત, ત્યારથી ગાવા માંડ્યું છે ત્યારથી એક જુદી જ ફરવાની પણ મજા આવે છે. અને બીજી બધી કવિતાઓ પણ યાદ આવી જાય છે, જ્યાં ચરણ રૂકે ત્યાં કાશી, હરીન્દ્ર દવેની નું ગીત છે. ઝાકળના બિંદુમાં જોયો ગંગાનો જલરાશી, જ્યાં પાય મૂકું ત્યાં રાજમાર્ગ, જ્યાં તરતો ત્યાં મહાસાગર, જે ગમ જાઉં તે જ દિશા મુજ ધ્રુવ વ્યાપે સચરાચર, થીર રહું તો સરકે ધરતી હું તો નિત્ય પ્રવાસી, જ્યાં ચરણ રૂકે ત્યાં કાશી. તો નિરંજન ભગત સાહેબનું ગીત. ચાલ ફરીએ, તમે જોશો કે પ્રથમ પંક્તિમાં બે જ શબ્દો છે ચાલ ફરીએ, બીજી પંક્તિ લાંબી છે, એટલે સ્વરાંકન કરવાની પણ મજા આવે એવું ગીત છે, જુદી જાતનું. ચાલ ફરીએ, ચાલ ફરીએ, ચાલ ફરીએ, ચાલ ફરીએ. માર્ગમાં જે જે મળે તેને હૃદયનું વાલ ધરીએ,
ચાલ ફરીએ, ચાલ ફરીએ માર્ગમાં, જે જે મળે તેને હૃદયનું વાલ ધરીએ, ચાલ ફરીએ. બારની ખુલ્લી હવા આવે અહીં ક્યાં લઈ જવા, બારની ખુલ્લી હવા આવે અહીં ક્યાં લઈ જવા, જ્યાં પથ નવા પંથી નવા, જ્યાં પથ નવા પંથી નવા, એ સર્વનો સંગાથ છે તો નિત નવા કઈ તાલ કરીએ, ચાલ ફરીએ માર્ગમાં, જે જે મળે તેને હૃદયનું ભાવ ધરીએ, ચાલ ફરીએ. ગમતા શબ્દો છે. એકલા રહેવું પડી આ સૃષ્ટિ છે ના સાંકડી, એકલા રહેવું પડી આ સૃષ્ટિ છે ના સાંકડી, એકલા રહેવું પડી આ સૃષ્ટિ છે ના સાંકડી, એમાં મળી જો બે ઘડી, એમાં મળી જો બે ઘડી, ચાહવા વિશે ગાવા વિશે તો આજની ના કાલ કરીએ, ચાલ ફરીએ માર્ગમાં, જે જે મળે તેને હૃદયનું ભાલ ધરીએ, ચાલ ફરીએ રે ગાબા, ચાલ ફરીએ મગરે ધની સરે ઘરે ગામા પર, ચાલ ફરીએ સાપ ગમ રે પ, ચાલ ફરીએ, ચાલ ફરીએ. ચાલ ફરીએ નિરંજનભાઈની આ અદ્ભુત લોકપ્રિય રચના, મજા પડી ગઈ ને? બસ આ બે કલાક આવી મોજ કરવાના છીએ. ગઈ વખતે પણ કહેતો હતો જ્યારે અમારી સાથે ગઈ વખતના કલાકાર હતા કે નવરાત્રિના ઘોંઘાટ પછીનો એક સરસ મજાનો શાંત સ્થિર અને સમ પર આવવાનો સમય છે, અને એ વખતે આપણે ફોરમ પ્રશમ શાહ જેવા કલાકારને મન ભરીને માણ્યા, જેમણે અદ્ભુત ગુજરાતી કાવ્ય સંગીત, ગઝલ સંગીત અને સુગમ સંગીત આપણી સામે પ્રસ્તુત કર્યું. આજે કાવ્ય સંગીતની કોઈ
ઓર એક છટા આપણને જોવા મળવાની છે. અને ખૂબ બધા લોકો પણ આપણી સાથે સાથે છે, મને એમના વિશે પણ વાત કરવાનો અતિશય આનંદ થાય એવું છે. રવિ સેવક કહી રહ્યા છે, અમર ભટ્ટ સર, આપના ગીતોએ મને ગુજરાતી સુગમ સંગીત તરફ આકર્ષ્યા છે. આપના સ્વરમાં મીઠાશ અને પ્રામાણિકતા છે. ધન્યવાદ ગુજરાતી સંગીતને અપનાવવા માટે. પ્રણામ. વાહ, વોટ અ રિસ્પોન્સ. થેન્ક યુ વેરી મચ રવિભાઈ. પ્રાર્થના રાવલ કહી રહ્યા છે, કન્વે હેલો ફ્રોમ આર્જવ રાવલ એન્ડ ફેમિલી ફ્રોમ ડબલિન CA. અમરભાઈ કેન સિંગ વિરાટનો હિંડોળો ઝાકમ છોડ. આઈ એમ શ્યોર દેટ હી વુડ વોન્ટ ટુ એન્ડ હી શેલ ટ્રાય ઇફ પોસિબલ. મૃગાંક દવે કહી રહ્યા છે, કેટલી બધી ક્લેરિટી છે શબ્દોમાં આ ગાયકીમાં, છે ને ભાઈ. કાવ્ય સંગીત વિશે અમરભાઈની તોલે આવવું જ ઘણા બધા ખેરખાઉથી મુશ્કેલ છે. ખૂબ બધું કવિતા અને સંગીત વિશે એ જ્ઞાન તો ધરાવે જ છે, સાથે સાથે અપગ્રેડ પણ થતા રહે છે, અપડેટ કરતા રહે છે. ખૂબ બધા કવિઓ એમના ફેવરિટ છે અને આપણા દિવંગત જાજરમાન લોકપ્રિય કવિઓ એમણે એટલા બધા વાંચ્યા છે, એમના દરેક ગીતને કવિતાને એમણે પોતાની રીતે પોષ્યું છે, પોંખ્યું છે અને સરસ સ્વરાંકનો આપણને ઉપલબ્ધ કરાવ્યા છે. કાવ્ય સંગીત વિશે તેમની પ્રીતિ અને તેમની પ્રતીતિ બંને અને અનુભૂતિ, આ બધું જ આપણે સમજવા જેવું અને શીખવા જેવું છે, એટલી બધી છે. એટલે ક્લેરિટી શબ્દોમાં ગાયકીમાં તમને એટલે કદાચ ઝલકે છે. અમરભાઈ થેન્ક યુ વેરી મચ આટલા સરસ મજાના સ્વરાંકનો માટે. જયશ્રી કાચા જાદવ કહે છે કે સુપર સે કહીં ઉપર. થેન્ક યુ જયશ્રી. વાઘમીન બુચ કહી રહ્યા છે કે ભેખધારી અમર ભટ્ટ એક અને અજોડ. વાહ, દીકરીનું બચપન યાદ કરાવ્યું, ધન્ય મકરન દવેને સુંદર. આ એ વખતનો રિસ્પોન્સ છે. સંપદા વોરા કહી રહ્યા છે, વાહ, વન ઓફ માય ફેવરેટ કમ્પોઝિશન ફ્રોમ ધીસ આલ્બમ. ગુડ ટુ હિયર શ્રી અમરભાઈ ઓન જલસો, માય પ્રણામ ટુ હિમ. થેન્ક યુ જલસો ફોર કોલિંગ સચ રિસ્પેક્ટિવ આર્ટિસ્ટ. થેન્ક યુ વેરી મચ ફોર નોટિસિંગ આ એફર્ટ્સ. અમે પૂરતો પ્રયત્ન કરીએ છીએ કે ગુજરાતી ગીત સંગીત તેના દરેક ફોર્મેટમાં, દરેક ફોર્મમાં તમને અમે દર શુક્રવારે કોઈક ને કોઈક રીતે સંભળાવતા રહીએ. બિધાન દવે કન્યા તો તેજની કટારી આ શબ્દોને ફરીથી વખાણી રહ્યા છે. ભાઈ રે આપણા દુઃખનું કેટલું જોર, સંપદા વોરાનું નિયા ફરમાઈશ છે. કૃણાલ પંચાલ નાઇસ સુપબ કહી રહ્યા છે, શુક્રવારે જલસો જમાવટ કરે છે. વિભા વોરા કહી રહ્યા છે, જલસો એટલે જલસો ખરેખર. અશ્વિન થાનકી કહી રહ્યા છે, થેન્ક યુ વેરી મચ. અનવીત વસાવડા કહી રહ્યા છે, અમર અંકલ વોન્ટ ટુ લિસન, પીવડાવો છે, પીવડાવવો છે જામ, લે મારાથી કર શરૂ. વાઘમીન બુચ કહી રહ્યા છે, મીન વાઇલ દેવેશ દવે જે આપણા ખૂબ જાણીતા સ્વરકાર છે, ગાયક છે, જેઓ અહીંયા લાઈવ જેમિંગ પણ કરી ચુક્યા છે, એ જોડાયા છે અને એ કહી રહ્યા છે, વાહ પ્રાઉડ ફોર અમરભાઈ. થેન્ક યુ વેરી મચ દેવેશભાઈ, તમારું સ્વાગત કરીએ છીએ. વાઘમીન બુચ કહી રહ્યા છે, ઉત્તમ કાવ્યોની પસંદગી ને મૌલિક સ્વર રચનાને લોકપ્રિયતાની સાડાબારી રાખ્યા વગર સુંદર ગાયકીની રજૂઆત. જય હો વાઘમીન બુચ, પ્રમુખ શિવરંજની ગાંધીનગર. વાહ ભાઈ વાહ, ઓહો હો, ખૂબ બધા લોકોનો ખૂબ બધા રિસ્પોન્સથી પપ્પા હવે ફોન મૂકું, રજૂઆત થશે. વાઘમીન બુચ એ પણ પૂછી રહ્યા છે. ઓકે, આ બધા ગીતોની રજૂઆત થશે કે નહીં એ તો કદાચ અમરભાઈને જ ખબર છે, એટલે એ સરપ્રાઈઝની જેમ આપણને કહેતા રહેશે. પણ હવે પછી હું આવીશ ત્યારે તમે જેમ નહોતી મારો સ્વર આખો ઊંચો થઈ ગયો છે, એનું કારણ એ છે કે હવે જ્યારે હું આવીશ બોલવા ત્યારે હું તમને જણાવીશ કે અમારી ગરબા કોન્ટેસ્ટના કોન્સોલેશન પ્રાઇઝીસ કોને કોને મળે છે. ઓકે, સો સ્ટે ટ્યુન, ત્યાં જ રહો, ક્યાંય ના જતા. જલસો ઉપર જો તમે જલસો ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન પ્લે સ્ટોર એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેવાની. અમરભાઈ તરફ વળીએ. એટલી બધી મોટી વાતો કરી મારા માટે, રમેશ પારેખનો શેર યાદ આવી ગયો કે કરી અમારી ગણતરી રમેશ જ્ઞાનીમાં, સજાવી દીધો ધતુરો ગુલાબધાની. ચાલ ફરીએ માં ચાલ શબ્દ છે, એના પરથી મને ચાલ સખી આમ પણ કોઈએ ફરમાઈશ પણ આવી છે. અને ચાલ નરસિંહ મહેતાએ લખ્યું છે, ચાલો સખી વૃંદાવન જઈએ જ્યાં ગોવિંદ ખેલે હોળી. તો કેટલી ચાલમાંથી કેટલી બધી બીજી કવિતા, એકમાંથી બીજી કવિતામાં સરી પડાય તો માફ કરજો. પણ પછી તમે કહો છો ધતુરો ગુલદાનીમાં, ચાલો સખી વૃંદાવન જઈએ જ્યાં ગોવિંદ ખેલે હોળી, નરસિંહનું ગીત છે.
ચાલ રમીએ, એમ પણ નરસિંહે લખ્યું, ચાલ રમીએ મેલ મથ, ચાલ રમીએ સખી મેલ મથવું મહી, એમ કરીને. અને ઉમાશંકર જોશીનું કાવ્ય છે, ચાલને ચૈત્રની ચાંદની રાતમાં ચાલીએ, લહરી ઢળકી જતી વનવનોની કુસુમ સૌરભે મત છલકી જતી, દઈ નિમંત્રણ અમસ્તી જ મલકી જતી, સ્વૈર પથ એહનો ઝાલીએ, ચૈત્રની ચાંદની રાતમાં ચાલીએ ચાલને. તો આ ચાલમાંથી આ ચાલ સખી પાંદડીમાં ઝાકળના ટીપાની જેમ ફરી જિંદગીને મૂકીએ, ક્ષેમુભાઈનું અદ્ભુત સ્વરાંકન છે, ધ્રુવ ભટ્ટની રચના છે. અને જિંદગી નવેસરથી શરૂ કરવાની એક ઓફર છે, કાયદાનો શબ્દ છે ઓફર. હો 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 ચાલ સખી, ચાલ સખી પાંદડીમાં ઝાકળ નટી પાની જેમ ફરી જિંદગીને મૂકીએ, ટેરવાનો સ્પર્શ એક ઘટના કહેવાય છે કે લાગણી ગણાય એમ પૂછીએ, ચાલ સખી પાંદડીમાં ઝાકળ નાટી પાન જેમ ફરી જિંદગીને તેરવાનો સ્પર્શ એક ઘટના કહેવાય છે કે લાગણી ગણાય એમ પૂછીએ, ચાલ સખી જતાં આવતાં જુવાળ ભલે કોતરે, વેદના તો અડીખમ ઉભો કંઠાર, જતાં આવતાં જુવાળ ભલે કોતરે, સુખ સાથે આપણો તો જળનો સંબંધ સખી, સુખ સાથે આપણો તો જળનો સંબંધ, ક્યાંક રેતી ઢાંકે ને ક્યાંક ઓસરે, છીપલાની હોળીને ષડથી શણગાર, છીપલાની હોળીને ષડથી શણગાર, ચાલ કાંઠો છોડીને હવે ઝૂકીએ, પાંદડીમાં પાંદડીમાં
ઝાકળના પીપાની જેમ સખી ચાલ ફરી જિંદગીને મૂકીએ. ડેરવાનો સ્પર્શ એક ઘટના કહેવાય છે કે લાગણી ગણાય એમ પૂછીએ. ચાલ સખી ચાલ સખી ચાલ સખી ચાલ સખી. વાહ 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 વાહ. તમે એક કામ ચોક્કસથી કરી શકો, એક વખત જોરદાર તાળીઓ સાથે આ સ્વરાંકનનું, આ સ્વરકારનું, ક્ષિમુભાઈનું, ધ્રુવભાઈનું, અમરભાઈનું ખૂબ તાળીઓ સાથે વધાવી શકો. ગુજરાતી સંગીતની આ બધી રચનાઓ જેટલી અમને સાંપડી છે, જેટલી અમને મળી છે, અમે સરસ રીતે એને સાચવીને સમાવી છે અમારી આ એપ્લિકેશનમાં. એટલે જલસો તમે ડાઉનલોડ ચોક્કસથી કરી લો. આ સ્વરાંકનો બની શકે કે તમારા મનગમતા સ્વરાંકનો બને અને તમને વારંવાર સાંભળવાની ઈચ્છા થાય તો જલસોમાં મળે. ચાલ ફરીએ ગાયું, એના પછી ચાલ શબ્દ આવ્યો, ચાલ સખી, ચાલ સખી. તો હવે સખીનું ગીત ગાઓ. આહા, આપનું આઇકોનિક સ્વરાંકન. ભાઈ આ આ આ સ્વરાંકન માટે તો ઓહો હો, મારે કંઈ બોલવું ના જોઈએ, સિદ્ધાંત ગાવા દેવા જોઈએ. પણ એટલું અદ્ભુત, એટલું લોકપ્રિય છે, એટલું બધું મનપસંદ છે. હું મારી વ્યક્તિગત વાત કરું, મેં પહેલી વખત જ્યારે આ સાંભળ્યું હતું, મેં લૂપ ઉપર આ ગીત લગભગ 15-20 વખત એક દિવસમાં સાંભળ્યું અને પછી એવા 4-5 દિવસો મેં એનો ક્રમ ઘટાડ્યો નથી. વાહ, કેટલાક અદ્ભુત ગાજી વડે સુંદર ગાયું છે. એટલે હું તો મારી રીતે, એટલે એક કમ્પોઝર તરીકે એને ગાઉં છું આજે. પણ ગાર્ગીએ અદ્ભુત ગાયું છે ગીત, અને વિનોદભાઈના, વિનોદ જોશીના શબ્દો. એટલે એકમાંથી બીજી કવિતા જેમ થાય છે એમ, ચાલ ફરીએમાંથી ચાલ સખી અને સખીમાંથી. વાહ વાહ. રમેશ પારેખની ગઝલ છે, સખી મને તે સરોવર કયો તે ઘટનાને, મારા ગીત કમળ કમળથી લે ચાલ શણગારું. સખી ચાલ છે રમેશ પારેખ. વાહ વાહ. અને ચાલ ફરીએ, મેં કહ્યું તેમ પ્રથમ પંક્તિમાં ખૂબ ઓછા શબ્દો છે, બે જ શબ્દો છે ચાલ ફરીએ. અહીંયા ખૂબ લાંબા શબ્દો છે. સખી મારો સાહેબ વસ્તુ તો ફરીએ ઢાળી ઢોલ્યો, હું તો મેળીએ ફાઇનસ ઓલવી ખાલી પડખે પડી જાઉં. વાહ. એટલે એ રીતનું ગીત. સખી મારો સાહેબ સુતો, સખી મારો સાહેબ સુતો, ફળીએ ઢાળી ઢોલ્યો હું તો, હે હું તો મેળીએ ફાનસ ઓલવી ખાલી પડખે પડી જાઉં. સખી મારો સાહેબ સુતો, સગી મારો સાહેબો સુતો, સગી મારો સાહેબો સુતો, ફળીએ ઢાળી ઢોલ્યો હું તો, હે હું તો મેળીએ ફાનસ ઉલવી ખાલી પડખે પડી જાઉં. સખી મારો સાહેબો સુતો.
એક તો માં જમરાતની રજાઈ ધબકારે ધબકારે મારા પંડથી સરી જાય સરી જાય એક તો માં જમરાતની રજાઈ ધબકારે ધબકારે મારા પંડથી સરી જાય સરી જાય એકલી ભાળી હે એકલી ભાળી પાતળો પવન પોઈણાથી પંપાળતા ઝીણો સાથીઓ કરી જાય સખી મારો સાહેબો સુનો સખી મારો સાહેબો સુનો સખી મારો સાહેબો સુનો એટલો કોના જેટલો હું તો હે હું તો એટલું પૂછી પગમાં ઝાઝર પહેરવા દોડી જાઉં સખી માર સાહેબો સુનો સખી મારો સાહેબો સુનો એટલો કોના જેટલો હું તો હે હું તો એટલું પૂછી પગમાં ઝાઝર પહેરવા દોડી જાઉં સખી મારો સાહેબો સુતો કોઈ મોરનો ઉડી જાય ઉડી જાય એમ તો સરોવરમાં બોળી ચાંચને પછી પરબારો કોઈ મોરનો ઉડી જાય ઉડી જાય આમ તો પછી ઝૂરતો કાંઠો એક પછી એક કાંકરી ઝીણી ઝરતો બુડી જાય સખી મારો સાહેબ બોલાવ્યો સખી મારો સાહેબ બોલાવ્યો સખી મારો સાહેબ બોલાવ્યો અમથો કેવો કમખો હું તો હે હું તો ટહુકા ઉપર મોર પીછાની ઓઢણી ઓઢી જાઉં સખી મારો સાહેબો સુતો સખી મારો સાહેબો સુતો સખી મારો સાહેબો સુતો એક વાર બને એટલી જોરદાર તાળીઓ સાથે અમર ભાઈ ખૂબ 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 ધન્યવાદ ખૂબ ખૂબ ધન્યવાદ આ સ્વરાંકન આ ગુજરાતી કાવ્ય સંગીતનું અત્યારનું કેટલાક શ્રેષ્ઠ સ્વરાંકનોમાંનું એક છે અને જે રીતે આ લોકપ્રિયતાની હાસિલ છે આહા મને અત્યારે સાંભળતા એટલા વધારે માડા ઊભા થતા હતા એમ થતું હતું કે હું આ મારું પ્રિય સ્વરાંકન એના સરકાર પાસેથી સાંભળી રહ્યો છું મજા આ છે જલસો આ ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત આ એકમાત્ર એપ્લિકેશન પ્લે સ્ટોર અને એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેજો ગાર્ગીબેન પણ અમારે ત્યાં લાઈવ જમિંગ કરી ચૂક્યા છે લગભગ આજથી એકાદ વર્ષ પહેલાંની વાત છે અને ત્યારે પણ તેમણે આ સ્વરાંકન ગાયું હતું અને એટલું બધું અમારી આખી ટીમનું એટલું બધું ગમતું સ્વરાંકન છે કે અમે ખુદને બધાને એવું છે કે અમે સારું જ ગઈએ એટલી બધી વાર અમે આ ગાયેલું ગોખેલું છે પણ મજા પડી ગઈ ખેર મજા તમને એ વાતની પણ પડી હશે કે ખૂબ બધા લોકો જીતી રહ્યા છે ખૂબ બધા લોકોને જીતાડવાના છીએ હજી અને મેં કીધું એ પ્રમાણે જલસાની ગરબા કોન્ટેસ્ટમાં કોન્સોલેશન પ્રાઇઝિસનું અનાઉન્સમેન્ટ થઈ ચૂક્યું છે કોમલ ઠક્કર ત્રિવેદી યશા જાની અને રોનક પટેલને અમે જીતાડ્યા છે હવે આવો કોઈ પ્લાન હતો નહીં પહેલાં તો અમને એમ હતું કે ગરબા કોન્ટેસ્ટ કરીએ અને એમાં બે વિનર આપીએ એટલે ફર્સ્ટ પ્રાઇઝને 11,000 કેશ આપવાના છીએ કે હતા એવું નક્કી કર્યું હતું અને એ સિવાય સેકન્ડ પ્રાઇઝને 5,000 રૂપિયાનું કેશ
પ્રાઇઝ અમે આપવાના હતા. આટલું નક્કી કર્યા પછી અમને એટલી બધી કોન્ટેસ્ટ એન્ટ્રીઝ આવી છે અને એટલા બધા લોકોએ પાર્ટિસિપેટ કર્યું, એટલી બધી સરસ ધમાકેદાર બધાની પ્રસ્તુતિઓ હતી કે અમારે આ નિર્ણય લેવો જ પડ્યો. થેન્ક યુ વેરી મચ ફોર ધીસ ઓવરવેલમિંગ રિસ્પોન્સ. થેન્ક યુ વેરી મચ. આગળ વધુ એ પહેલાં ખૂબ બધા લોકો જે આપણી સાથે જોડાયા છે એમને પણ યાદ કરવા છે મારે. વાઘમીન બુચ ફરીથી કહી રહ્યા છે, સખી મારો સાહેબો સુતો માય ઓલ ટાઈમ ફેવરિટ, માઇન ટુ. કાવ્ય, સ્વરાંકન, ગાયકી બધું જ શ્રેષ્ઠ. ગાર્ગીબેનને બહુ જ દિલથી અત્યારે યાદ કરીએ છીએ અને અદ્ભુત આ ગાયકી બદલ વાહ. ગાર્ગીએ આગળના આલાપને ખૂબ સરસ ન્યાય આપી યાદગાર બનાવી દીધું. આવો એમનો રિસ્પોન્સ છે. અમર લુ જરા ધીરે ધીરે પ્લીઝ, એવું આભા દેસાઈની આ રિક્વેસ્ટ છે. મારા રુદીએ બે મંજીરા એની ફરમાઈશ કરી છે તોરલ શેઠે. હિતલ જાગીરદાર બ્રહ્મભટ્ટ કહી રહ્યા છે, થેન્ક યુ નૈષ્ટ પુરાણી ફોર શેરિંગ લવ અમરભાઈ એન્ડ હિઝ આઉટ ઓફ ધીસ વર્લ્ડ કમ્પોઝિશન સખી મારો સાહેબ સુતો. સો થેન્ક યુ વેરી મચ હિતલબેન, તમારો ફીડબેક અમને થોડું વધારે કામ કરવા માટે બળ આપે છે. થેન્ક યુ વેરી મચ. અમને જળની જળહળ માયા, લૂ જરી તું ધીરે ધીરે, અને પુત્રી જન્મના વધામણા અને જરાય દોસ્તો ખબર નથી, ખેવના દેસાઈની આ ચાર ફરમાઈશ છે. જેમાંથી પુત્રી જન્મના વધામણા એ અમરભાઈની પ્રસ્તુતિ થઈ ચૂકી છે. જે લોકો હમણાં જ જોડાયા છે એમને મારે ખાસ કહેવું છે કે આ કાર્યક્રમનું એક સરસ મજાનું સ્ટુડિયો હાઈએન્ડ રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે, એટલે તમે જો કેટલાક ગીતો અને પ્રસ્તુતિઓ મિસ કરી ચૂક્યા હો તો તમને આ કાર્યક્રમ પત્યાના અડધો જ કલાકના સમયમાં આ એપ્લિકેશનમાં સૌથી પહેલું બહુ જ આસાનીથી મળી જાય એ રીતે સાંભળવા મળશે અને સરસ હાઈએન્ડ સ્ટુડિયો રેકોર્ડિંગમાં સાંભળવા મળશે. સો દેટ યુ કેન એન્જોય અગેન એન્ડ અગેન. મીનવાઇલ અમે આનું યુટ્યુબ વર્ઝન માટે પણ રેકોર્ડિંગ કરી રહ્યા છીએ, તો ટૂંક સમયમાં અમે યુટ્યુબ પર પણ આને મૂકવાની ગણતરી રાખીએ છીએ. ફ્લોરિડા અમેરિકાથી જલસો, ખૂબ ખૂબ આભાર દર શુક્રવારના લાઈવ જેમિંગ માટે. ભૂપેન્દ્ર પટેલ કહી રહ્યા છે, વાહ ભાઈ વાહ, થેન્ક યુ વેરી મચ. કથન ભાવસાર પ્રણામ અને વંદન મોકલી રહ્યા છે. સંજય ઠાકોર કહી રહ્યા છે, ગુડ, વાહ. ધવલભી જોશી કહી રહ્યા છે, નવરાત્રી કોન્ટેસ્ટના એ વિડીયો પણ જલસો એપમાં મૂકજો જેથી બધા જોઈ શકે અને કંઈક શીખી શકાય કે કંઈક ન શીખી શકાય એની તો નથી ખબર, પણ અમે આ વિડીયો ચોક્કસથી મૂકીશું કે જેથી જે વિનર્સ છે એમને તો ડેફિનેટલી મજા પડી જશે, તમને જોવાની મજા પડી જશે. ઓકે, બહુ રિસ્પોન્સ છે. આશીષ પરીખ કહી રહ્યા છે, વાહ અમર, કોલેજ દરમિયાન સ્થપાયેલ સ્પંદનની યાદ તાજી થઈ ગઈ. આહિર વિપુલ ચાવડા ખૂબ બધી વાર લખી રહ્યા છે, નૈષદભાઈ જોરદાર જલસો, હો વાહ. ઓલ ધ ક્રેડિટ ગોઝ ટુ અમરભાઈ ટુડે, જે એમણે સમા બાંધ્યો છે. મેં કીધું ને કે આજે મારે સ્વર ઊંચો કરવો હોય ને તો જરા તકલીફ પડે છે, મારે મારો આરો અવરો નક્કી કરવો પડે છે. તાનપુરો એટલો સરસ પાછળ વાગ્યો છે કે આમ તો હું કંઈ ના બોલું ને તો એ તાનપુરો મારા વતીનું કમ્પેરિંગ કરી શકે એટલો બધો બળકટ છે, પણ છતાં મારી જગ્યા તમારી અને એમની વચ્ચે જે અનુકૂલન અને સંકલન સાધવાની છે એને નિભાવવાની કોશિશમાં આગળ વધીએ. અમરભાઈ પાસેથી સાંભળીએ એક નવી પ્રસ્તુતિ. કોઈકે કવિશ્રી નાનાલાલના એક ગીતની ખાસ આ ફરમાઈશ કરેલી, વિરાટનો હિંડોળો ઝાકમ ચોળ, એની સાથે અનેક યાદો તાજી થઈ. એ પણ 12-13 વર્ષની ઉંમરે હું મારું જે પહેલું ગીત શીખ્યો એ આ વિરાટનો હિંડોળો, આમ ઓમકારનાથજીનું ગાતા હતા એ. અને એ વખતે સમજો ના જ હોઉં શબ્દો, પણ અનુભવ્યા ખૂબ, અને આજે પણ સમજતો નથી પણ અનુભવું છું ખૂબ. વિરાટના એક ભવ્ય હિંડોળાની વાત છે એમાં. અને મારા મમ્મી પાસે કાવ્ય સંગીતનું પહેલું જે ગીત શીખ્યો એ આ, તો મને લાગે છે કે એ રજૂ કરું. બિલકુલ બિલકુલ, વાહ ભાઈ વાહ, વાહ વાહ, ક્યા વાત. વિરાટનું હિંડોળો ઝાકમ ઝોળ, વિરાટ
ગીતનું હિંડોળો જાકમ જો સાંભળવાની કોશિશ કરીએ છીએ. વિરાટ નો હિંડોળો ઝાકમ જોળ અમે પણ આજે ખાસા સમયે સાંભળ્યું છે. બહુ ભવ્યતમ કાવ્ય વિરાટ નો હિંડોળો સાંભળીને જ આપણને નરસિંહનું નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો તેજ હું શબ્દ બોલે એ પ્રકારનું એક મિસ્ટેક જી ઊભી થાય વાત. અને નેત્રવીણ નિરખવો રૂપવીણ પરખવો જે નરસિંહે વાત કરી. ત્રિલોકનો ભવ્ય હિંડોળો પુણ્ય પાપ દોર ને ત્રિલોકનો હિંડોળો. એટલે આ ભવ્યતમ શબ્દોને હું વિચારું છું કે અમારા જેવાઓની તો કમનસીબી કે અમે પંડિત ઓમકારનાથ ઠાકોર જેવાઓને અમે ક્યારેય સાંભળી ન શક્યા. પણ નથી સાંભળ્યા. પણ આ હું ખાલી કલ્પના જ કરું છું કે આ આટલા અદ્ભુત શબ્દો જ્યારે એમના એ ઘૂર સ્વરમાંથી ઘૂંટાતા ઘૂંટાતા બહાર આવતા હશે ત્યારે તમે કયા હિંડોળા ઉપર કયા હિંડોળાના એ જાજરમાન સ્વરૂપને જોઈ શકતા હશો, નિરખી શકતા હશો.
ગુજરાતી કાવ્ય સંગીતની, કાવ્યની, શબ્દોની, આ સંગીતની, સ્વરાંકનોની, આ સ્વરકારોની, આ ગાયકોની આ મજા છે. મેં નૈષદભાઈ એવી એક કલ્પના કરેલી, એક લેખ લખેલો કાનનો રિયાઝ, એમાં મેં લખેલું કે આ વિરાટનો હિંડોળો એ દરેક સંગીત કાવ્ય સંગીત ગાવા માગતા કલાકારે શીખવા જેવું કીધું છે. અને મેં એમ વિઝ્યુઅલાઇઝ એવું કરેલું કે જાણે કે નાનાલાલને ઓમકારનાથજી હિંચકા પર બેસીને અનંતની લીલા માણી રહ્યા છે, કંઈક ખોળી રહ્યા છે, કંઈક ખોલી રહ્યા છે, એક શબ્દો દ્વારા, બીજો સ્વર દ્વારા. નાનાલાલને ઓમકારનાથજી સાથે બેઠેલા હિંચકા પર તમે તમે કલ્પના કરો કે આ શબ્દો, આ કાવ્યો, આ ગીતો કેટલા અનુપમ બની જાય છે જ્યારે આ રીતે પ્રસ્તુત થાય છે. ગુજરાતી કાવ્ય સંગીત, ગુજરાતી સંગીત ને સાહિત્યને સમર્પિત છીએ અમે. અમે છીએ જલસો, ધ ફાસ્ટ ગુજરાતી મ્યુઝિક એપ. પ્લે સ્ટોર, એપ સ્ટોર પરથી ડાઉનલોડ કરી લેજો, બહુ મજા પડશે. આવું તો અનેક પ્રકારનું, દરેક પ્રકારનું ગુજરાતી સંગીત અમે સમાવવાની કોશિશ કરી છે, એ ચાહે લોકસંગીત હોય, ચાહે ભક્તિ સંગીત હોય, સુગમ સંગીત હોય, ફિલ્મ સંગીત હોય. ફિલ્મ સંગીતની વાત નીકળી છે ત્યારે અમરભાઈ મને તમને પણ જણાવવાની ઈચ્છા થશે. લગભગ 1942 લઈને અત્યાર સુધી 2018 સુધીના કેટલા લગભગ મોટાભાગના ગુજરાતી ફિલ્મોની ના આલ્બમ્સ અમારી પાસે છે. ક્લાસિક્સમાં તો 650 વધારે ગુજરાતી ફિલ્મોનું કલેક્શન છે, અને એ રીતે 20,000 વધારે ગુજરાતી ગીતો આ એપ્લિકેશનમાં સમાવ્યા છે. એટલે ક્યાંક એવું ના થાય કે આજે આવ્યા છો, અમરભાઈને માણો છો, એમની આંગળી જાલીને ભલે આવ્યા હો, પણ એ જાય એટલે અમારી સાથે જતા ના રહેશો, રોકાજો અહીંયા. અમે તો દર શુક્રવારે અહીંયા કોઈક કલાકાર સાથે આ ગુજરાતી ગીત સંગીત માણીએ છીએ અને અદ્ભુત, અજાણ્યા, જાણ્યા, લોકપ્રિય ગુજરાતી ગીતોને મમળાવતા રહીએ છીએ. ફાઇન, ખૂબ બધા રિસ્પોન્સીસ છે, એમના વિશે પણ વાત કરવાનું સતત ચાલુ રાખીએ. મૃગાંક દવે કહી રહ્યા છે, જ્યારે આપણે સખી બારો સાહેબો સુતોની પ્રસ્તુતિ થતી હતી ત્યારે, કે સંગતિ દવે મારી દીકરી નૈષદભાઈને અને અમરભાઈને ખૂબ યાદ આપે છે. સંગતિએ અમરભાઈની રચના ભીંતે ચિત્રેલા અને સખી મારો સાહેબો સુતો હમણાં જ એક પ્રોગ્રામમાં રજૂ કરેલ, લોકોને મજા પડી ગઈ હતી. શું સ્વરાંકન છે તમારું, પ્રથમ ગીત તો આંખમાં આંસુ લાવી દે જો ખરેખર દિલ હોય તો. થેન્ક યુ વેરી મચ જી. અને સાથે સાથે મૃગાંક દવે એવું પણ કહી રહ્યા છે, ગાયક આનું નામ જે સંગીત પીરસે છે કોઈ પણ જાતના અભિમાન વગર. વાહ વાહ. પંડિત ઓમકારજી, ઓમકારનાથજીના આ ગીતનું રેકોર્ડિંગ ક્યાં છે, વાઘવીન બુચ એવું પૂછી રહ્યા છે. વી ડોન્ટ નો એન્ડ વી, અમરભાઈની નું કહેવું છે કે અમને ખ્યાલ નથી, અમારી પાસે પણ નથી, પણ જો આપનામાંથી કોઈકની પાસે હોય તો શિષ્ય પંડિત અતુલ દેસાઈ એમના અવાજમાં રેકોર્ડેડ છે. ઓકે ઓકે ઓકે. સો નીરવ બક્ષી કહી રહ્યા છે, વાહ અમરભાઈ, ખૂબ સરસ વિરાટ હિંડોળો, ભરૂચ ઓલવેઝ પ્રાઉડ ફોર પંડિત ઓમકારનાથજી. Not only Bharuj, the entire Gujarat is proud of Pandit Omkarnathji Thakur sir. Rupal Bhatt kahi raha hai, Virat no hindolo adbhut. Vagmin Buch again, Virat no hindolo aa rachna ni pasandgi amar no uchchatam star confirm kare chhe, jema chila chalu lokpriyata nahi pan uchch kavya tattva ne ujagar kari chhe. Jai ho, evu emnu kevu chhe. Jitendra Chichia kahi raha hai, vah kya baat, bahut khub. રૂપાંગી બુચ, મારે રુદીએ બે મંજીરાની ફરમાઈશ છે. નિલેશ પટેલ, હેલો ફ્રોમ ફ્લોરિડા એવું કહી રહ્યા છે, પ્લીઝ સિંગ ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, પ્રિયા વકીલની આ ફરમાઈશ. વાહ, ખૂબ બધા લોકો છે, હું કેટલાની વાત કરું. આગળ જલ્દી જલ્દી તમને સેકન્ડ પ્રાઇઝના વિનર્સ વિશેની અનાઉન્સમેન્ટ કરવાનો છું ટૂંક સમયમાં. સો જસ્ટ આફ્ટર ધીસ નેક્સ્ટ સોંગ, અને પછી હું સેકન્ડ પ્રાઇઝ વિનર્સની અનાઉન્સમેન્ટ કરું છું, એટલે ક્યાંય ના જશો. Be there. Yes, sir. મરીશ સાહેબને યાદ કરું. હાય હાય, વાહ વાહ, ખૂબ ગમતી ગઝલ છે. વોલ્ટર ડીલામેરનું એક વાક્ય હૃદયમાં વસી જાય એવું, કે લુક ધાય લાસ્ટ ટુ થિંગ્સ સો લવલી. જે વસ્તુ તમે, સુંદર વસ્તુ જોઈ રહ્યા છો એને તમે જાણે છેલ્લી વાર જોઈ રહ્યા છો એ રીતે જુઓ. મરીશ સાહેબ એ જ વસ્તુ કંઈક ગઝલમાં કહે છે. ઓકે. જિંદગીને જીવવાની ફિલસૂફી સમજી લીધી.
તો શેર કંઈક વેળા કંઈક વેળા કંઈક વેળા કંઈક મુદ્દત ને કશી માની નથી કંઈક વેળા કંઈક મુદ્દત ને કશી માની નથી તો કોઈ વેળા એક પળને જિંદગી સમજી લીધી કોઈ વેળા એક પળને રહી રહીને માંગે છે પરિવર્તન મરીઝ એ હવે રહી રહીને માંગે છે પરિવર્તન મરીઝ મારી બરબાદીને મેં
જેની ખુશી સમજી લીધી જિંદગીને જીવવાની ફિલસૂફી સમજી લીધી જે ખુશી આવી જીવનમાં આખરી સમજી લીધી જિંદગીને જીવવાની જિંદગીને જીવવાની જિંદગીને જીવવાની આમાં મરીઝ કહે છે કે દાદનો આભાર કિંતુ એક શિકાયત છે મને કે મારા દિલની વાતને તે શાયરી સમજી લીધી. વાહ વાહ વાહ, મારી સાહેબનો આ કેટલાક ખૂબ જાણીતા શેર માનો એક. અને મારા હાથમાં પણ મરીઝની બે ત્રણ ગઝલોમાંની આ બે પંક્તિઓ બહુ સરસ છે કે મને શ્રદ્ધા ભલે ને હોય કે ઈશ્વર બધાનો છે, મને શ્રદ્ધા ભલે ને હોય કે ઈશ્વર બધાનો છે, દુઆ એવી કરું છું જાણે મારા એકલાનો છે. અને આ પણ મક્તાનો શેર કે મરણ સુધરી ગયું મારું મરીઝ આ એના શબ્દોથી, મરણ સુધરી ગયું મારું મરીઝ આ એના શબ્દોથી કે એના બંધ આ હોઠોમાં મારી દાસ્તાનો છે. વાહ. અને એક બીજી ગઝલનો છેલ્લો મક્તાનો શેર કે મરીઝ હું કોણ ને કેવો હતો કરતો હતો શું શું, મરીઝ હું કોણ ને કેવો હતો કરતો હતો શું શું, રડું છું જ્યારે જ્યારે મુજને મારી યાદ આવે. મરીઝમાં એવું છે કે કોઈ પણ એમની એમના સંગ્રહનું પાનું ખોલો ને એવો શેર મળે. જી જી જી. આજે જ એવો શેર મળ્યો કે હું પણ કશું કરું નહીં, એ પણ ન કંઈ કરે, મારા જેવો જ આળસુ પરવરદિગાર છે. અને મેં કેટલું પીધું છે તને શું કહું મરીઝ, હમણાં તો જે પીવું છું નશાનો ઉતાર છે. વાહ ભાઈ વાહ. મરીઝ એટલે ગુજરાતી ગઝલ સાહિત્યનું સર્વશ્રેષ્ઠ શિરમોર નામ. મખમલ કરીને અમારું એક સેગમેન્ટ છે જેમાં અમે ગુજરાતી કવિતા અને કવિના શબ્દોને વધાવીએ છીએ. કવિ તેમના સ્વપાઠમાં તેમની કવિતાઓ રજૂ કરે છે, એવું જ એક બીજું સેગમેન્ટ છે ઇન મેમરીઝ, જેમાં દિવંગત કવિઓને અમે અમારી રીતે યાદ કરવાની કોશિશ કરીએ છીએ. જલસો ડાઉનલોડ કરી લો તમે, પ્લે સ્ટોર અને એપ સ્ટોર પર અવેલેબલ છે. ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત આ એકમાત્ર એપ્લિકેશન છે. જોડાયેલા રહો મારી સાથે. જલસો કરી રહ્યા છે અમરભાઈ સાથે. યસ અમરભાઈ, કવિ શ્રી સુરેશ દલાલનું એક ગીત મને લાગે છે કોઈકે આજ્ઞા પણ મોકલેલી એની, એટલે એ સંભળાવું. આમાં લય બંગાળી છે એટલે ટ્યુન્સ પણ થોડા બંગાળી અસરમાં. અને સુરેશભાઈ કાયમ કવિ સંમેલનમાં બે કવિતાઓ સાથે વાંચે. પહેલી કવિતા હોય પૂછતી નહીં કેટલો પાગલ કેટલો પાગલ, આભમાં જોને કેટલા વાદળ એટલો પાગલ એટલો પાગલ, ઝાડનું નાનું નામ ગામ વસાવ્યું ફૂલને તારું નામ દીધું છે, ભમરા તને ગુંજ્યા કરે ગુંજવાનું મેં કામ દીધું છે, જળને તારું નામ લઈ ઢંઢોળી લેતો ખોવાયેલા નામને મારા ખોળી લેતો, નદી તારા નામની વહે એ જ નદીનું જળ પીધું છે, આપણા પ્રેમની સુખની દુઃખની વાત કરું છું શબ્દો આગળ પૂછતી નહીં કેટલો પાગલ. ને એનો જવાબ જાણે કે પ્રશ્ન સ્વરૂપે છે એ કાયમ બીજું આ ગીત વાંચતા જે હું ગાઈને રજૂ કરું. પ્રશ્નો છે ને કવિનું કામ પ્રશ્નો ઊભા કરવાનું છે. અ પોએટ મસ્ટ સેટ ધ ક્વેશ્ચન, ચેખોવનું વાક્ય છે, નોટ આન્સર ધેમ. આટલું બધું ભાલતે કદી હોતું હશે, આટલું બધું ભલતે કદી હોતું હશે, કોઈ પારે બું વાદળ ભરી રોતું હશે, આટલું બધું ભલતે કદી હોતું હશે, કોઈ પારે બું વાદળ ભરી રોતું હશે, આટલું બધું
કદી હો તું હશે જીવનમાં બસ એક જ ઘટના ભીતર એક જ નામ નિરટના જીવનમાં બસ એક જ ઘટના ભીતર એક જ નામ નિરટના રટના પોતાનું તે નામ કદી કોઈ ખોતું હશે પોતાનું તે નામ કદી કોઈ ખોતું હશે કોઈ પારેવું વાદળ ભરી રોતું હશે એ આટલું બધું વાલતે કદી હોતું હશે જીરવ્યો કેમ રે જાય વાલો પાથ આટલી હદે જીરવ્યો કેમ રે જાય વાલો પાથ આટલી હદે આટલો બધો પ્રેમ શું કદી કોઈને સદે જીરવ્યો કેમ રે જાય વાલો પાથ આટલી હદે આટલો બધો પ્રેમ શું કદી કોઈને સદે નજર લાગે નજર લાગે નજર લાગે એમ શું કોઈ જોતું નજર લાગે એમ શું કોઈ જોતું હશે કોઈ પારેવું વાદળ ભરી રોતું હશે આટલું બધું વાલતે કદી હોતું હશે પોતાનું તે નામ કદી કોઈ ખોતું હશે નજર લાગે એમ શું કોઈ જોતું હશે સુરેશભાઈની સ્વર્ગીય સુરેશ દલાલ કવિશ્રી સુરેશ દલાલની આ બે અદ્ભુત અને ખૂબ જાણીતી રચનાઓ દરેક સ્વરકારને મન થયું છે કે આ બે રચનાઓને તે પોતપોતાની રીતે સ્વરબદ્ધ કરે આ આ સ્વરાંકનમાં તમે જો એટલે હું તો ખેર ખૂબ જ ગયો તો મને મને ખાસી મજા પડી ગઈ છું તમે આંખ બંધ કરો તો તમને ગંગા કિનારે કે હુગલીના કિનારે કોઈ નૌકામાં કોઈ સહેજ પેલું એક તારો લઈને ગાતું હોય એવું ચોક્કસથી લાગે અને અમરભાઈએ પણ એનો બહુ સહર્ષ ઉલ્લેખ કર્યો છે કે એક આખે આખો એક બંગાળી ટચ એમાં છે આ મજા છે ગુજરાતી કાવ્ય ગુજરાતી સંગીત અને
સહેજ સાચ આખા ભારતની કોઈ પણ પ્રદેશની એમાં છાંટ. આટલા અદ્ભુત સ્વરાંકનો માટે હું ચાહીશ કે અમરભાઈને એક વખત જોરદાર તાળીઓ સાથે આપણે બધા જ વધારી લઈએ. હું એટલા જ આદરપૂર્વક ખૂબ પ્રણામ સહિત વંદન સહિત અને દિલથી આવકારવા માગું છું, અભિનંદન કરવા માગું છું અને એમને પણ ધન્યવાદ આપવા માગું છું આદરણીય શ્રી રફી ખાન સાહેબ, જેઓ આજે અમારી સાથે જોડાયા. આજના કાર્યક્રમની મજા એક એ પણ છે કે સૌથી પહેલો તો આ તાનપુરો, આટલા બધા કાર્યક્રમો ગયા પણ આટલો સતત અને આટલો સરસ બળકટ રીતે કોઈએ થોડા થોડા આમાં વગાડી વગાડીને મૂકી દેતા હોય છે, પણ આજે અહીંયા જે માહોલ બંધાયો છે એમાં આ આ આ વાદ્યની બહુ મોટી અસર છે. એટલે એક તો એ નવીન છે, બીજું એક નાવીન્ય આજના કાર્યક્રમનું એ પણ છે કે કદાચ આ કાર્યક્રમમાં પહેલી વખત અહીંયાથી વાયોલિન સાથે સંગત થઈ છે, એટલે એ રીતે પણ રફી ખાન સાહેબને હું ખાસ આવકારું છું અને આજનો કાર્યક્રમ ખૂબ અદ્ભુત એ રીતે પણ બની રહ્યો છે. સાથે અમારા ઘરનો છોકરો પણ કાર્યક્રમમાં સામેલ છે એટલે અમને થોડો કોશિયર લોહી વધારે ચડે છે. હું પિનાક ત્રિવેદીને પણ એટલા જ દિલથી યાદ કરું છું અને એની આ સંગતને પણ આવકારું છું. કાર્યક્રમ બહુ સરસ રીતે રેકોર્ડ પણ થઈ રહ્યો છે, હાઈ એન્ડ રેકોર્ડિંગ્સ એના થઈ રહ્યા છે, એટલે તમે આ કાર્યક્રમ પતશે એના લગભગ અડધો જ કલાકમાં એપ્લિકેશનમાં આખો કાર્યક્રમ ફરીથી સાંભળી શકશો સરસ મજાના સ્ટુડિયો રેકોર્ડિંગ સાથે, યુટ્યુબ પર પણ ટૂંક સમયમાં આવશે. મારે આવું એટલા માટે કહેવું પડ્યું કે ઘણા બધા લોકોએ ફરીથી એના એ જ ગીતોની ફરમાઈશ કરી છે જે કદાચ આવી ગયા છે, જેમ કે વૈભવ વ્યાસ કહી રહ્યા છે, જલસો મ્યુઝિક થેન્ક યુ સો મચ ફોર ગિવિંગ અસ અ પ્લેટફોર્મ. I think Vaibhav is the winner. Thank you very much, Vaibhav, for the participation. Congratulations to you too. Chal Sakhi Bhai Dhruv Bhatt, please sir, Hardik Bhatt ni aa farmaish che. Itla mate mare fariti kemu pade che ke aa karyakram nu recording, high end recording thai chukyu che, tamne sambhalva malshe. Aa Chal Sakhi e aavi gayu che. તમે થોડાક મોડા પડ્યા છો અમને જોઈન કરવામાં, અમરભાઈએ આની પ્રસ્તુતિ કરી ચૂક્યા છે અને તમને ફરીથી સાંભળવું હોય તો કાર્યક્રમ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે સૌથી પહેલું તમને લગભગ કાર્યક્રમ પતે ને એના અડધો કલાકમાં મળી જશે. ખેવના દેસાઈની આ ફરીથી ફરમાઈશ છે, જળની ઝળહળ પ્લીઝ અને જરાય દોસ્તો. પુત્રી જન્મના વધામણા માટે પણ એ જ કહેવું છે, આવી ગયું છે, ફરીથી એપ્લિકેશનમાં સાંભળજો, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, મજે પડી જશે. તેજસ દવે, કવિ શ્રી તેજસ દવે, જે અમારા 12 ગરબાઓમાંના એક ગરબાના કવિ પણ છે, એમણે લખ્યું છે, વાહ અમરભાઈ ખૂબ મજા પડી રહી છે. નીરવ બક્ષી કહી રહ્યા છે, આટલું બધું વાલ જલસો ટીમને. થેન્ક યુ નીરવભાઈ, થેન્ક યુ વેરી મચ. ખરેખર જલસો ખૂબ જ, જય શ્રી કાચા જાદવ, બહોત ખૂબ હાર્દિક ભટ્ટ. વિજલ પટેલ કહી રહ્યા છે, આટલું બધું વાલ વાહ, માય ફેવરેટ, વેરી નાઇસ સોંગ. રોનક પટેલ કોંગ્રેચ્યુલેશન્સ કહી રહ્યા છે વૈભવ અને માનસીને. કૃણાલ પંચાલ કોંગ્રેચ્યુલેશન્સ વૈભવ અને માનસીને કહી રહ્યા છે. હા, મૃગાંક વ્યાસ કહી રહ્યા છે, વાજિંદાને પણ આ ક્ષણે ભૂલાય તેમ નથી, બિલકુલ ભૂલાય તેમ નથી અને એટલા માટે જ અમે એમને સહર્ષ આવકારીએ છીએ વાયોલિન ઉપર, આદરણીય શ્રી રફી ખાન સાહેબ. સૂફી શાસ્ત્રીય સંગીત સાંભળીને જે રાહત મળે એવો અનુભવ થઈ રહ્યો છે આનંદ આચાર્યનો, આ રિસ્પોન્સ છે. થેન્ક યુ આનંદભાઈ, વોટ લવલી રિસ્પોન્સ. કૃષ્ણકાંત વૈદ્ય કહી રહ્યા છે, જલસાને માણવાની ફિલસૂફી સમજી લીધી, આ ખુશી મળી તે વારંવાર મળે તે જ અરજી. પ્રયત્ન ભરપૂર અને પૂરેપૂરો હોય છે, સમય સંગાત સંજોગો બધું જો ગોઠવાય કોઈ ગ્રહ નક્ષત્રની આડમાં તો આવો સરસ કાર્યક્રમ પણ ગોઠવાઈ જતો હોય છે. બાકી અહીંયાથી દર શુક્રવારે કોઈક ગુજરાતી કલાકાર તો ગુજરાતી સંગીત પ્રસ્તુત કરતું જ રહેશે, દર શુક્રવારે અમારી સાથે જોડાજો. જલસો છીએ અમે ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન. યસ સર, વોટ નેક્સ્ટ? મને યાદ આવ્યું કે આવતીકાલે 27 ઓક્ટોબર આપણા મારા ખૂબ પ્રિય મનોજ ખંડેરિયાની મૃત્યુતિથી, મૃત્યુની તારીખ. તો એમની એક ગઝલ, આમ તો ફરમાઈશ થઈ છે જરાય દોસ્તો, ખબર નથી કે અમોને શાની સજા મળી છે, પણ મારે ઈચ્છા બીજી ગઝલ ગાવાની હતી પણ એમણે ફરમાઈશ કરી છે તો એનું એક શેર અને પછી આ મારે જે ગાવી છે,
આ ગઝલ એટલા માટે ગાવી છે કે દિવાળી સમયમાં કાયમ મનોજભાઈ મારે ઘરે આવે, અને એ પૂર્ણિમાબેન, હું અને વિરાજ, અમે ચાર જ જણા હોઈએ અને એક કવિતાઓ સંભળાવે. એક ગઝલ એવી છે એમની કે એમના એમ કમ્પ્લીટ એમનું જે વર્ષોના વર્ષ લાગે પ્રગટ થયું સંગ્રહ એમનો, એમાં પણ આ ગઝલ રહી ગયેલી, પણ મારે ત્યાં એમણે વાંચેલી હતી. એ ગઝલ સંભળાવું પહેલાં, ને પછી જરાય દોસ્તોના કેટલાક શેર. કવિ રહસ્યોની ગુફામાં જાય છે અને પછી એને યાદ નથી આવતું કે કઈ રીતે ક્યારે પાછા આવું. હરીશ મીનાશ્રુનો શેર છે કે આ તો ગઝલ છે એ કંઈ ઢંઢેરો ના પીટે, સિમસિમ ખુલે રહસ્યો સમજુને સાનમાં, ને બેઠા છે ખુદા તાલા ગુજરાતી શીખવા, નિરખી અમારી ગઝલો ગુર્જર જબાનમાં. તો મનોજ ખંડેરિયાની ગઝલ. આમ પણ એની સાથે નિસ્બત એવી છે કે એના પ્રશ્નો એ મારા પણ પ્રશ્નો છે કે હું સમયથી ભાગી છૂટી જાઉં ક્યાં, પારદર્શક શહેરમાં છુપાઉં ક્યાં, ને આ ધુમાડો ઉડતો ઘોંઘાટનો શાંત ક્યાં વાતાવરણ છે, ગાઉં ક્યાં. તો એનો જવાબ કદાચ આવી મહેફિલ હોય. મનોજ ખંડેરિયાની ખૂબ સુંદર ગઝલ, મારી પ્રિય ગઝલ છે. તાલ વગર એક એક્સપ્રેશન તરીકે. રહસ્યોની ગુફામાં જઈ નિસરવું યાદ આવ્યું નહીં, રહસ્યોની ગુફામાં જઈ નિસરવું યાદ આવ્યું નહીં, સમયસર ખૂલ જા સિમસિમ ઉચરવું યાદ આવ્યું નહીં, સમયસર ખૂલ જા સિમસિમ ઉચરવું યાદ આવ્યું નહીં. શેર છે, ખૂબ સુંદર શેર છે, જેટલી વાર વાંચો કે સાંભળો તો રૂવાડા ઉભા થઈ જાય. અમે જે બાળપણમાં ભીત પર દોર્યું સરળતાથી, અમે જે બાળપણમાં ભીત પર દોર્યું સરળતાથી, અમે જે બાળપણમાં ભીંત પર દોર્યું સરળતાથી, ઘણા યત્નો છતાં પાછું ચિતરવું યાદ આવ્યું નહીં, ઘણા યત્નો છતાં પાછું ચિતરવું યાદ આવ્યું નહીં. શેર છે. હતું એ હાથમાં ને રહી ગયું
એ હાથમાં એમ જ હતું, એ હાથમાં ને રહી ગયું, એ હાથમાં એમ જ ખરે ટાણે હુકમ પાનું ઉતરવું યાદ આવ્યું નહીં, ખરે ટાણે હુકમ પાનું ઉતરવું યાદ આવ્યું. છેલ્લો શેર અદ્ભુત છે. કલમથી શાહી બદલે દર્દ છટકોર્યું છે કાગળ પર, કલમથી શાહી બદલે દર્દ છટકોર્યું છે કાગળ પર, બીજી કોઈ રીતે મન હળવું કરવું યાદ આવ્યું નહીં, બીજી કોઈ રીતે મન હળવું કરવું યાદ આવ્યું નહીં. સમયસર ખૂલ જા સિમ સિમ ઉચરવું યાદ આવ્યું નહીં. સમયસર બોલવું ઉચ્ચરવું કશું યાદ આવતું નથી. તરત ને તરત મનોજભાઈની બીજી ગઝલ સાંભળી અમરભાઈ પાસેથી. આ ગઝલની અસર છે જરા, એટલે એ ગઝલમાં આ ગઝલ ગવાશે કે નહીં ખ્યાલ નથી, પણ પ્રયત્ન. આમાં કવિને મળેલી સજાની વાત છે, અને એ સજા એવી છે કે જેનું કોઈ પિનલ કોડમાં એનું વર્ણન નથી, પણ સજા છે. મને પણ એવું જ થયું હતું જ્યારે કેમેરો મારી બાજુ ફર્યો તો કે હું શું બોલું, પણ કેટલાક રિસ્પોન્સીસ છે. મને લાગે છે કે એ કદાચ આમાંથી પેલા પ્રવાહમાં જવામાં સહેજ મદદ કરે. સ્નેહલ રાજ કહી રહ્યા છે જલસો મ્યુઝિક એપ બહુ જ સરસ છે, થેન્ક યુ વેરી મચ. હાર્દિક ભટ્ટ કહી રહ્યા છે આ બહુ ઇન્ટરેસ્ટિંગ રિસ્પોન્સ છે, એડવોકેટ જનરલી કિલ્સ ધ લેંગ્વેજ બટ અમર સર હેઝ ઓલવેઝ ફિલ્સ ધ લેંગ્વેજ. આમ તો અમે જાહેરાતો શરૂ કરી દીધી છે, છતાં જો તમે હમણાં જ આવ્યા હો તો ફરી એક વખત રિપીટ કરી દો. કોન્સોલેશન પ્રાઇઝ ગયું છે કોમલ ઠક્કર ત્રિવેદીને, યશા જાનીને અને રોનક પટેલને, જે અમે આપવાના નતા પણ સરસ વિડીયો માટે અમે આપ્યું છે. સેકન્ડ વિનર પ્રાઇઝ ગયું છે વૈભવ વ્યાસને અને માનસી શાહને 5,000 રૂપિયાનું. આમ તો એક જ સેકન્ડ પ્રાઇઝ હતું, અમે 2 આપ્યા છે. દેન થર્ડ પ્રાઇઝ જે ફર્સ્ટ પ્રાઇઝમાં, એટલે કે થર્ડ વિનર ફર્સ્ટ વિનર માટેનું એ અમે કહીએ છીએ થોડી વારમાં. પણ સ્નેહલ રાજ કહી રહ્યા છે ફેબ્યુલસ ઇવનિંગ ઇટ ઇઝ, જલસો ખૂબ મજા પડે છે, વાહ વાહ. અશોક પુરાણી કહી રહ્યા છે એક્સલન્ટ. અતુલ વૈદ્ય કહી રહ્યા છે વાહ સાજિંદાવ, માય ફેવરિટ સિંગર ટુ પન્ના નાયક. રૂપાંદે ભટ્ટ કહી રહ્યા છે ગુડ, બહુ મજા પડી. વાઘમીન બુચ કહી રહ્યા છે રહસ્યોની ગુફામાં જઈ કમ્પોઝિશન ખૂબ સરસ પ્રયોગશીલ થયું છે ને એનાથી કાવ્યના ભાવ સુંદરને ઉઠાવ મળે છે, એટલે જ માય ફેવરિટ છે. વાહ વાયોલિન જમાવટ, એવું વાઘમીન બુચ કહી રહ્યા છે. વિવેક માંડલિયા કહી રહ્યા છે વાહ ઉસ્તાદ વાહ,
પિનાક ભાઈ ખૂબ સરસ, જય શ્રી ખરેખર કાચા જાદવ કહી રહ્યા છે. ઓહો હો, ખરેખર આ જલસો જ પીરસી શકે, બીજાનું કામ નહીં, આમ મગ્ન થઈ જવાય. ઓહો, થેન્ક યુ વેરી મચ, સચ અ લવલી રિસ્પોન્સીસ. એક અંતરો અમને પાગલ ને પાગલ કઈ વારો નહીં, તો સંભળાવો તો મજા પડે. મૃગાંક દવે, નિશબ્દ હાલત કૃષ્ણકાંત વૈદ્ય કહી રહ્યા છે. તરત બીજી ગઝલ સાંભળી. યસ સર. મેં કહ્યું તેમ કવિને મળેલી સજાની વાત છે, અને કવિતામાં કાયદાની વાત આમ પણ રસનો વિષય રહ્યો છે. ઘણાએ કોમેન્ટ પણ કરી. ઘાયલ સાહેબનું એક સરસ એમની ગઝલ છે કે ગમે ત્યાં વેદ જૂની, વેદના જૂની જ હોવાની, રૂપાની દીવડીમાં વાટ તો રૂની જ હોવાની, નહીં મેળ એમનો બેસે કદી કાનૂનથી ઘાયલ, મોહબ્બતની દલીલો તો ગેરકાનૂની જ હોવાની. તો રમેશ પારેખનું એક ગીત છે, એમાં જાણે કે આખી એફિડેવિટ છે એવું લાગે. મનજી ઓઘડદાસ, રહેવાસી ગોધરા, ઉંમર 60 કે 59, ધંધો તરગાળાનો. કોર્ટમાં એફિડેવિટ કરીએ ત્યારે આઈ અમર ભટ્ટ, ઉંમર નહીં કહું પણ મનજી ઓઘડદાસ, રહેવાસી ગોધરા, ઉંમર 60 કે 59, ધંધો તરગાળાનો. આખી એફિડેવિટ જાણે કે ગીતમાં હોય એવું લાગે. તો એ કવિતામાં કાયદાની વાત, પણ આ ગમતી ગઝલના 2-3 શેર સંભળાવું તાલ વગર ઝડપથી. જરાય દોસ્તો ખબર નથી કે અમો નિશાની સજા મળી છે. જરાય દોસ્તો ખબર નથી કે અમોને શાની સજા મળી છે. કશું જ તોહમત નથી જ માથે, વગર ગુનાની સજા મળી છે, સજા મળી છે. પહેલી સજા હોય. વિનમ્ર થઈને કદાપીએ કે કરી ન ફરિયાદ જિંદગીમાં, વિનમ્ર થઈને કદાપીએ કે કરી ન ફરિયાદ જિંદગીમાં, વિનમ્ર થઈને કદાપી એ કે કરી ન ફરિયાદ જિંદગીમાં, રહી રહીને ખબર પડી કે ન બોલવાની સજા મળી છે. રહી રહીને ખબર પડી કે ન બોલવાની સજા મળી છે, સજા મળી છે. કહેવત છે, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. તો ઘણી વેળા ઉભા રહ્યા તો અશક્ત માની હટાવી દીધા, ઘણી વેળા ઉભા રહ્યા તો અશક્ત માની હટાવી દીધા, ઘણી વેળા સમયથી આગળ વધુ થવાની સજા મળી છે,
ઘણી યવેળા સમયથી આગળ વધુ થવાની સજા મળી છે. છેલ્લો શેર એ નથી મનોજભાઈ, ત્યારે અમારા ઘરમાં અમારા અવસર ઉપર નિમંત્ર્યા બધાને, કિંતુ હવે અમારી સભાથી અમને વહી જવાની સજા મળી છે. કાલે એમની મૃત્યુ તારીખને આપણે યાદ કર્યા, તો આપનો પણ ખૂબ ખૂબ આભાર. આવતીકાલે ગુજરાતી કાવ્ય સાહિત્યના શ્રેષ્ઠ સર્વશ્રેષ્ઠ શિરમોર નામની પુણ્યતિથિ. અમે દરેક કવિને, સાહિત્યકારને તેની જન્મતિથિ અને પુણ્યતિથિ એ યાદ કરવાની કોશિશ કરીએ છીએ અને તેની કોઈ કૃતિને આગળ લાવીને પ્રસ્તુત કરીએ છીએ અમારી એપ્લિકેશનમાં. જલસો ઉપર આ દરેક કવિઓ, દરેક સાહિત્યકારો, દરેક લેખકો, દરેક વાર્તાકારોની શ્રેષ્ઠ વાર્તાઓ, તેમની કવિતાઓ અમે આ સ્ટુડિયોમાં રેકોર્ડ કરીને મૂકી છે. મજા પડશે, તમને સાંભળજો, બહુ મજા પડશે. આમ તમને મજા પડે ને બીજી એક બે લેવી હોય તો અમને વાંધો નથી. બધાને રમેશ પારેખ મારા ખૂબ પ્રિય કવિ, આમ આમ તો બધા કવિ પ્રિય છે, પણ રમેશ પારેખની એક એમનું એક મીરા કાવ્ય ભૈરવીમાં મેં સ્વરબદ્ધ કર્યું છે, એ સંભળાવું. એટલે એમણે મીરાની મનોદશામાં પહોંચીને મીરા સામે પાર નામનો સંગ્રહ આપ્યો આખો, અને એમાંનું આ ગીત છે, ખૂબ ગમતું છે. રહેશું હો રહેશું અમે યુગમાનમાં, એ રહેશું અમે યુગમાનમાં, હરિ સંગ નહીં બોલીએ. રહેશું હો રહેશું અમે યુગમાનમાં, હરિ સંગ નહીં બોલીએ. રહેશું અમે યુગમાનમાં, હરિ સંગ નહીં બોલીએ. હરિની સાથે બોલવાનું નથી, પણ ભક્તિની રીત જોજો. ખોલીશું બારણા હો, ખોલીશું બારણા ને લેશું ઓવારણા, ખોલીશું બારણા ને લેશું ઓવારણા, આવકારા દેશું સાનમાં, હરિ સંગ નહીં બોલીએ. આવકારા દેશું સાનમાં, હરિ સંગ નહીં બોલીએ. આસનિયા ઢાળશું ને ચરણો પખાળશું, આસનિયા ઢાળશું ને ચરણો પખાળશું, આંખ્યું ઉલાળશું તોફાનમાં, હરિ સંગ નહીં બોલીએ. આંખ્યું ઉલાળશું તોફાનમાં, હરિ સંગ નહીં.
લાપશિયું ચોળશું ને વીંઝણ લાઢોળશું, લાપશિયું ચોળશું ને વીંઝણ લાઢોળશું, મુખવાસા દેશું પાનમાં હરિ સંગ નહીં બોલીએ, મુખવાસા દેશું પાનમાં હરિ સંગ નહીં બોલીએ. ભક્તિની ક્લાઇમેક્સ, મીરા મીરા કે અંતમાં આભર વસંતમાં, મીરા કે અંતમાં આભર વસંતમાં, જીવતર દઈ દેશું દાનમાં પણ હરિ સંગ નહીં બોલીએ, જીવતર દઈ દેશું દાનમાં હરિ સંગ નહીં બોલીએ, નહીં બોલીએ, નહીં બોલીએ, નહીં બોલીએ, નહીં બોલીએ. મનોજ ખંડેરિયાની એક ગઝલ કહી દઉં છેલ્લે, એમાં મારે કેવી છે વાત છે કે લખવું છે નામ રેત પર કોને, કોને બે રીતે છે, આમ કોને કરવું છે ને પ્રશ્ન, લખવું છે નામ રેત પર કોને, છે વફાદાર જળલહર કોને, મહેકતી આંખ મહેકતા દ્રશ્યો, કલાકાર અને શ્રોતાની વાત છે, મહેકતી આંખ મહેકતા દ્રશ્યો, કોણ કરવાનું તરબતર કોને, એક હું જ છું જે ગમું એને, બાકી ભેટે છે પાનખર કોને, સર્વને આવકારે સમભાવે, ના કહે છે કદી કબર કોને. ને છેલ્લે જે મારે વાત કરવી છે કે બે ઘડી આ ગઝલ ગમી તો બસ, દોસ્ત અહીં થાવું છે અમર કોને. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. આજની સાંજનો જે સમય બાંધ્યો છે આ કેફ ઘેર લઈને જઈશું ને તોય ઉતરવાનો નથી, આ હેંગઓવર લાંબો રહેશે, અને એ રીતે આજની સાંજ બહુ યાદગાર બની જશે. મને વિશ્વાસ છે કે અજવાળું દરવાજે ટકોરા મારી રહ્યું છે ત્યારે આજની સાંજનું આ સુર સંગીત મળ્યું, અજવાળું આ રોશની પણ તમને નસે નસમાં ઉતરી હશે. હું ફરી એક વખત ખૂબ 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 થેન્ક યુ કહેવા માગું છું અમરભાઈ, અમારી સાથે જોડાયા, દિલસોમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. એટલી જ આદરપૂર્વક રફી ખાન સાહેબને પણ હું થેન્ક યુ વેરી મચ કહેવા માગીશ, ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાયા બદલ, અને પીનાક આટલી સરસ સંગત માટે થેન્ક યુ વેરી મચ. એક વખત જોરદાર જોરદાર તાળીઓ સાથે આપણે આ કલાકારોને હજી રિસ્પોન્સીસ સતત ચાલે છે અને ખૂબ બધા લોકો ખૂબ બધી વાતો કંઈ કહી જ રહ્યા છે, ત્યાં સુધી કરતા રહો જલસો, ગુજરાતી સંગીત અને સાહિત્યને સમર્પિત એકમાત્ર એપ્લિકેશન, પ્લે સ્ટોર અને એપ સ્ટોરમાં ડાઉનલોડ કરી લેવાનું. હું નૈષ્ત અત્યારે કહું છું બાય બાય, આવતા શુક્રવારે મળીએ, એન્ડ કોંગ્રેચ્યુલેશન્સ ટુ ઓલ ધ વિનર્સ. થેન્ક યુ વેરી મચ.